हेलो विद्यार्थी मित्रों, गुड मॉर्निंग। चलो આપણે ધોરણ 11નું 5મું પ્રકરણ સપુષ્પી વનસ્પતિ અને એનો 12નો આકાર અને એનો અભ્યાસ, બાહ્યકાર વિદ્યા અને બાહ્યકાર રચના એટલે સપુષ્પી વનસ્પતિના મૂળ, પ્રકાંડપણ, પછી પુષ્પ, ફળ, બીજ, બધી બહારની રચનાઓ કેવા આકારમાં હોય, કેવી હોય, તો તેનો અભ્યાસ અને એમ કરતાં કરતાં આપણે પત્તાનો અભ્યાસ આવે, પર્ણ થયો. અને પર્ણની અંદર આપણે કેટલીક બાબત જોઈ, પર્ણની રચના પણ જોઈ. પર્ણ ફલક મુખ્ય 3 રચનાઓ કીધી હતી. પર્ણતલ, તળિયું, જે જરા પહોળું હોય, ત્યાં આગળ ભરે જે પેશી આવેલી હોય તો જરા પોચી પેશી હોય, પાણીથી ભરેલા કોષો હોય, એટલા માટે એને કહીશું પીનાધાર. આ શબ્દ યાદ રાખજો, પીનાધાર. એટલે કયો આગળ તો ત્યાં આગળ એક પીનાધાર નામની પેશી આવેલી. પર્ણદંડ જો જોડાયેલો છે વનસ્પતિમાં, પર્ણતલ ફૂલીને મોટો બનેલો હોય. પર્ણતલ કેવો હોય? જરા ફૂલેલો હોય, જરા મોટો બનેલો હોય, ગાદી જેવો, પોચો છે. અને ત્યાં રહેલા જે કોષો છે એ પાણીથી આસન છે, જેથી આ પત્તાને આમ ટાઈટ રીતે પકડવું હોય તો પકડી રાખી શકાય. એવી એક રચના ત્યાં આગળ આપણે કહ્યું પીનાધાર. પછી આપણે કહેતા હતા એ જે પછી પર્ણદંડ, જો પીનાધાર છે અને આપણે કહીએ જો પર્ણતલ છે ને, એની 2 પાર્શ્વ બાજુએ પત્તા જેવી રચનાઓ જોવા મળે. જે મુખ્ય પત્તું છે એના કરતાં નાની પણ પર્ણ જેવી રચના, એટલે આપણે એને કહીશું ઉપપર્ણ. પછી પર્ણદંડ બીજો નંબર, અને ત્રીજા નંબર પર્ણપત્ર. 3 મુખ્ય ભાગો જોયા હતા. હવે આ જે ભાગ છે ને આખો પર્ણફલક, અને એની અંદર શું હોય છે? આ શિરા. અને શિરાઓ છે એટલા માટે એની ગોઠવણી પત્તાની સપાટી ઉપર અથવા તો પત્તાના પર્ણફલક ઉપર શિરા અને શિરાઓની ગોઠવણી, તો એને આપણે કહીએ શિરા વિન્યાસ. એને શું કહેવાય? તો શિરા વિન્યાસની વાત કરવી આપણે. તો એનો શિરા વિન્યાસ, પત્તાની અંદર શિરા વિન્યાસ કેવો હોય? તમે એક યાદ રાખજો કે વિન્યાસ એટલે ગોઠવણી. બસ, બધા વિન્યાસ કેટલું આવશે તો પણ અને ગોઠવણી. વિન્યાસ એટલે ગોઠવણી. તો શું કહીશું? ગોઠવણી એટલે શિરા વિન્યાસ. વિન્યાસ એટલે ગોઠવણી. એમાં કોની ગોઠવણી? તો શિરાની ગોઠવણી. પર્ણ અને પર્ણ ઉપર શિરાની ગોઠવણી. આ પત્તું જે હોય, આપણે આ કહીશું આ પત્તું છે, એમાં આ એક શિરા, આ મેઇન શિરા કહીશું. પર્ણદંડથી સીધી જે આવે તે મેઇન શિરા. પછી આ એની શાખાઓ, આ શાખા, આ મેઇન શિરા, મુખ્ય શિરા, અને એની આ દ્વિતીય શાખા, અને એ શાખામાંથી શાખાઓ જો પડે તો આ તૃતીય શાખાઓ, શિરાની તૃતીય શાખાઓ. એટલે આ પ્રમાણે શિરાઓ ગોઠવાયેલી. તો પછી શિરાઓ આ પ્રમાણે, જો પત્તું આ પ્રમાણે હોય, આવું પત્તું હોય, પર્ણદંડ, અને પર્ણદંડની આ મુખ્ય શિરા, અને બીજી શિરા પણ એને સમાંતર જ હોય, એને સમાંતર હોય, એને સમાંતર હોય, આ બધી સમાંતર હોય. તો આની સમાંતર. આ 2 પ્રકારના શિરા વિન્યાસ છે. પર્ણફલકની અંદર શિરાઓ કઈ રીતના ગોઠવાયેલી હોય? જો આ રીતે ગોઠવાયેલી હોય જાળીની જેમ, તો એને કોઈ જાળાકાર શિરા વિન્યાસ. અને આ રીતે ગોઠવાયેલી હોય એવું કહીશું એકબીજાને સમાંતર, તો સમાંતર શિરા વિન્યાસ. અને શિરાઓ જ્યારે જાળી જેવી રચના બનાવે ત્યારે એને કંઈ જાલાકાર શિરા વિન્યાસ. એક જાલાકાર શિરા વિન્યાસ. અને આવી બનાવે શિરાઓ, આવી રીતના ગોઠવાયેલી હોય તો એને કહીશું સમાંતર શિરા વિન્યાસ. સમાંતર શિરાની ગોઠવણી, શિરા વિન્યાસ. એમાં કહીશું જાળાની જેમ ગોઠવાય. જો અહીંયાથી ફોટા, અહીંયા ફોટા, અહીંયા ફોટા, અહીંયા ફોટા,
આ પ્રમાણે તમે જુઓ તો આખું પત્તું અધ્ધર કરીને જુઓ તો આખું ઝાડા જેવી લાગે. શિરાઓ બધી નસો આવી જાળીની જેમ ગોઠવાયેલી હોય એટલે ઝાલાકાર શિરા વિન્યાસ. જાળીની જેમ શિરાઓની ગોઠવણી શિરા વિન્યાસ. આ મુખ્ય બે પ્રકાર. શિરા વિન્યાસ મુખ્ય બે પ્રકારના જોવા મળે. સમાંતર ગોઠવાયેલું સમાંતર અને જાળીની જેમ ગોઠવાયેલું હોય. ઝાડાના જેમ અથવા જાળીની જેમ ગોઠવાય તો ઝાલાકાર શિરા વિન્યાસ. હવે આવી શિરાઓ ક્યાં હોય તો લગભગ દ્વિદળી વનસ્પતિમાં. દ્વિદળી વનસ્પતિ. દ્વિદળી વનસ્પતિના પાનામાં જ્યારે સમાંતર શિરા વિન્યાસ હોય તો એક દળીમાં. એક દળી વનસ્પતિ કોઈ પણ એક દળી વનસ્પતિ તમે લો શેરડી, જુવાર, બાજરી, પછી ઘાસ આવી કોઈ પણ વનસ્પતિ તમે લો તો એની અંદર તમે જોશો તો આવો શિરા વિન્યાસ જોવા મળે. એક દળની અંદર લગભગ સમાંતર શિરા વિન્યાસ. એક દળી તમામ એક દળી વનસ્પતિ છે તો શિરા વિન્યાસ ઓખો મેચીને આપણે કહેવાય કે એમાં સમાંતર શિરા વિન્યાસ. એમાં એક દળીમાં જોવા મળે બરાબર, પણ એમાં અપવાદ તરીકે તમે જુઓ તો એક વનસ્પતિ છે અપવાદ, જે એક દળી વનસ્પતિ છે. આપણે કહીશું અપવાદ તરીકે એક દળી વનસ્પતિ કે જેની અંદર શિરા વિન્યાસ આવો જોવા મળે. એટલે આવો જોવા મળતો નથી. જેને કહીશું કયો એક દળી વનસ્પતિમાં અપવાદ તરીકે સ્માઇલેક્સ. અપવાદ તરીકે સ્માઇલેક્સ. સ્માઇલેક્સ આ એક વનસ્પતિ. સ્માઇલેક્સ કરીને વનસ્પતિ. એક દળીમાં બધામાં આવો પણ સ્માઇલેક્સમાં આવી નહીં. સ્માઇલેક્સમાં આવો શિરા વિન્યાસ નથી. એટલે આપણે યાદ રાખ સ્માઇલેક્સ અથવા બીજું એક નામ છે આનું સ્માઇલેક્સ અથવા સારસા પરિલા. સારસા પરિલા. સારસા પરિલા ગુજરાતી નામ છે, આ અંગ્રેજી નામ છે. આ એક યાદ રાખે. ચલો દ્વિદળી વનસ્પતિમાં શું જોવા મળે? ઝાલાકાર શિરા કયો પણ એની અંદર એક વનસ્પતિ આપણે કહીશું કે જે વનસ્પતિનું નામ શું છે? કેલોફાઇલમ. એટલે આમાં પણ લખીશું અપવાદ તરીકે. અપવાદ તરીકે કેલોફાઇલમ. તો એની અંદર આવો જોવા મળે. એટલે શિરાઓના ગોઠવણીને બે પ્રકારો પાડ્યા. એક આપણે કયો કીધો? આ ઝાલાકાર શિરા વિન્યાસ. અને બીજો કયો કીધો? આપણે કહે સમાંતર શિરા વિન્યાસ. સમાંતર શિરા વિન્યાસમાં આ રીતની ગોઠવણી અને ઝાલાકારની અંદર આવી ગોઠવણી જાળાની જેમ અને આની અંદર સમાંતર ગોઠવાયેલી હોય. હવે એક નક્કી છે કે દ્વિદળી વનસ્પતિમાં આવો સરસ જોવા મળે. પણ અપવાદ રૂપે કેલોફાઇલમ કરીને એક વનસ્પતિ છે. અપવાદ તરીકે કેલોફાઇલમ. તો આ વનસ્પતિની અંદર આવું નથી. એ સિવાયની તમામ એ સિવાયના દ્વિદળી વનસ્પતિ પણ આમાં નહીં આવો ઝાલાકાર શિરા વિન્યાસ. આની અંદર એક દળીમાં બધામાં આવું જોવા મળે. પણ આ એક દળી વનસ્પતિ છે સ્પાઇલેક્સ, તો એની અંદર આવું નથી. હવે ઝાલાકાર શિરા વિન્યાસ અને સમાંતર શિરા વિન્યાસ આ બંને પ્રકારની અંદર જરા ચોપડીમાં નથી આપ્યું શિરા વિન્યાસ. ચોપડીમાં નહીં પણ આના બે ભાગ પડે. આના બે ભાગ પડે. પ્રકારો પાડો તો બે પડે. કયા બે? તો એક શિરી અને બહુશિરી. એક શિરી અને બહુશિરી. આમાં પણ એક શિરી અને બહુશિરી. આ શું છે? એક શિરી અને બહુશિરી. તો એક જ શિરા જ્યાંથી નીકળે ત્યાં આગળ આવી એક જ શિરા નીકળે. આ એક જ શિરા નીકળે થયો. અને બહુશિરી એટલે આ એક નીકળી એવી રીતના ઘણી નીકળે. આ એક શીરી છે. તો બીજું પત્તું અહીંયા હું બતાવું. મુખ્ય શિરાઓ કેટલી હોય? આ એક હોય. બીજી પણ આ મુખ્ય શિરા હોય. બીજી મુખ્ય શિરા આ શિરા
એટલે કેટલી નીકળી? 1 કરતાં વધારે. અને અહીંયા વળી પાછી તમે જો સમાનતા નથી, વળી પાછી અહીંયા ગાળાની જેમ જ રચના કરો. આપણે બીજી જે શિરાઓ પાટા નીકળે તે બધા જાળાની જેમ નીકળ્યા. જાડું જોવા મળે. આ શું કહીશું? એક શીરી. અને આ કયું કહીશું? બહુશીરી. આ એક શીરી, આ કહીશું બહુશીરી. અને 1 કરતાં વધારે શિરાઓ નીકળે અને જાળા સ્વરૂપે હોય. અને એક જ શિરા નીકળે અને એમાંથી જે બનતી જે શાખાઓ છે તે બધી જાળા જેવી હોય. હવે એ રીતે આમાં પણ એક શીરી અને બહુશીરી. આ પત્તામાં આ એક જ શિરા આવી નીકળતી હોય તો આપણે કહીશું એક શીરી. અને આવી 2-3 શિરાઓ નીકળતી હોય. અહીંયા આપણે 2-3 શિરાઓ બતાવી છે. એક શિરા, આ બીજી શિરા, શિરા. આ બધી મુખ્ય શિરાઓ આવી 3 જ નીકળે છે. અને 3 નીકળે છે એટલા માટે કહીશું બહુશીરી. એક શીરી કીધું હોય તો આ એક શીરી. અને બાકીની જે છે ને એના ફાંટા, એ ફાંટા આમાં જે શાખાઓ પડે એ શાખાઓ કેવી પડે? એકદમ નાની, એકદમ નાની પડે. મુખ્ય શિરા તો દેખાય જ. આ મુખ્ય શિરા તો છે જ, આ પ્રમાણે જોવા મળે. અને બહુશીરીમાં કેવું હોય તો આપણે શિરા બતાવો, આપણે પત્તું બતાવો. અને એની મુખ્ય શિરા, આ મુખ્ય શિરા, અને એની અંદરથી વળી પાછી આ બીજી મુખ્ય શિરા, આ ત્રીજી મુખ્ય શિરા, આ બધી મુખ્ય શિરાઓ. અને એને સમાંતર પછી નાની આવી શિરાઓ જોવા મળે. સમાંતર ફોટા પડે ને, બધા ફોટા તમે જો સમાંતર જતા હોય. આથી નીકળે ખરો પણ આમ જ જાય. અને આ રીતે આ બહુશીરી. આ કેવું કહીશું? બહુશીરી સમાંતર શિરા વિન્યાસ. અને આ કેવું કહીશું? તો બહુશીરી જાળાકાર શિરા વિન્યાસ. આ બે પ્રકારો આપણે અહીંયા આપીશું. એક શીરી, બહુશીરી. બહુશીરી જે છે આમાં ઉદાહરણ તરીકે લખવા તો એક શીરીની અંદર ઉદાહરણ આપણે કહીશું. કોઈ પણ પત્તું તમે લો તો પીંપળો, પછી કેરીનું પત્તું તમે જુઓ તો એમાં શિરાઓ બધી આ પ્રમાણે જોવા મળે. કેરી, પછી જામફળ, બધાનો પત્તો જોવાનો. પત્તાની અંદર મુખ્ય એક જ શિરા છે અને એમાંથી બીજા બધા ફોટા પડતા હોય તો એક શીરી. જામફળ, પીંપળો. બહુશીરીમાં તો બહુશીરીને પાછા 2 પ્રકાર છે. આ શિરાઓ ઘણી નીકળી. બહુશીરી એટલે ઘણી શિરાઓ. આ એક શિરા, આ બીજી શિરા, આ મુખ્ય શિરા. આવી 3 શિરાઓ દેખાય છે. 3 શિરાઓ. હવે આ 3 શિરાઓ અહીંથી નીકળી, 3 શિરાઓ અને આગળ જતો આમ ફેલાઈ જાય, મળતી ના હોય, એકબીજાને મળતી ના હોય. જો મળે તો અભિસારી કહીશું. એને શું કહીશું? અભિસારી. અને ના મળે તો કેવું બનશે? આપણે અહીંયા કહીશું આ પત્તું, શિરા મુખ્ય નીકળી, આમ આવે. બીજી શિરા ક્યાં જાય તો અહીંથી નીકળે ખરી પણ એ આમ આવે. વાહ! અને આખું પત્તું તમે જુઓ તો આખું પત્તું આવું હોય. આ શિરા અહીંયા આવે. આ શિરા પછી તમે જુઓ તો અહીંયાથી પત્તાનો ભાગ અહીંયા આ પ્રમાણે વધેલો હોય. પત્તો હવાય હોય. કેવું પત્તું? આ ટાઈપનું પત્તું. આપણે કહ્યું પાણાદાન. અને પાણાદાનમાં શિરાઓ નીકળી કેટલી? તો 1, 2, 3 નીકળી. અને 3 શિરાઓ એના ટોચવાળા ભાગે મળતી નથી, આમ છૂટી પડે. અને આમ છૂટી પડે છે તો એને કહીશું અપસારી. છૂટી પડે તો અપસારી. જો છૂટી પડે તો અપસારી. ઘણી શિરાઓ આગળ જતો એકબીજાને મળતી નથી પણ ફંટાઈ જાય, આમ જુદી થઈ જાય.
તો એને આપણે કહીશું અપસારી. અને નીકળી અને એકબીજાને ભેગી થાય છે, આપણે ભેગી થાય છે તો તેને કહીશું અભિસારી. અહીંયા લખીશું ટોચે શિરાઓ છૂટી પડે. અને શું લખીશું? ટોચે બધી શિરાઓ શું થાય? એકબીજાથી છૂટી પડે. અહીંયા ટોચે શિરાઓ ભેગી થાય છે એટલા માટે આપણે એને કહીશું અભિસારી. અને છૂટી પડે છે એટલે આપણે કહીશું અપસારી. કેન્દ્ર પ્રસારી કહીશું. આમ એક કેન્દ્રથી આમ પ્રસાર થયેલો છે, આમ થઈ ગઈ, કામ જઈએ. બરાબર? એટલે આવી ઝાલાકાર શિરા વિન્યાસ હોય અને એની અંદર શિરાઓ બધી જે નીકળી એ બધી કેવું હોય છે? જુદી જુદી જગ્યાએ પસરી જાય. તો એવીની અંદર આપણે કહીશું ઉદાહરણ તરીકે કપાસનું પત્તું તમે જુઓ, જેને ખેડૂત અથવા ઘેર વાવતા હોય તો એ લોકોને ખબર હોય. કપાસનું પત્તું તમે જોશો તો કેવું હોય છે? તો લગભગ એ આવું હોય છે. કપાસનો પત્તો આવો હોય. હવે એની અંદરથી આ પનડન અને એમાંથી આ શીરા નીકળે. શું છે? આવી એક શીરા નીકળે. આવી એક શીરા નીકળે છે. બીજી શીરા અહીંયા જ નીકળે છે. અને ત્રીજી શીરા અહીંયા જ નીકળે છે. જો 3 શીરાઓ નીકળી એટલે બહુશીરી કહેવાય. અને 3 શીરાઓ બહુશીરી છે, ઝાલાકાર છે, ઝાડા જેવી છે. ગોઠવણી તમે જો તો અહીંયા જેવું ઝાડાની જેમ ગોઠવાય. બરાબર? એટલે બહુશીરી એટલે ઝાલાકાર બહુશીરી કહીશું. અને શીરાઓ ભેગી થતી નથી, આમ જુદી પડી જાય છે કપાસની અંદર. એટલે અભિસારી. એટલે કપાસની અંદર આપણે કહીશું ચમો બહુશીરીમાં આપણે અપસારી એટલે જુદી પડે છે. અને જુદી પડે છે એટલે એક તો આપણે કહીએ કપાસ, બીજું આપણે કહીશું કેસ્ટર. આ એક વનસ્પતિ કેસ્ટર. અને ત્રીજી એક વનસ્પતિ છે કે એનું નામ છે કકુંબર, કાકડી, કુકરબીટા. એટલે આપણે કહીએ કુકરબીટા એટલે હળદર અથવા કાકડી. તો આટલી વનસ્પતિમાં. જ્યારે અભિસારી એટલે કેવું કહીશું? ટોચે શીરાઓ ભેગી થાય અને કહીશું ભેગી થવી, એના જુદી પડી. તો ભેગી થાય એવી કહીએ તો એક તો આપણે કંઈક જાસૂદનું પત્તું તમે જુઓ, આવું પત્તું છે. એમાં ઘણી શીરાઓ નીકળે. એક તો નીકળી અને આ બીજીએ નીકળે અને આમાં, ત્રીજીએ નીકળે આમાં. આ બધી શીરાઓ તમે જો બાકીની જે નીકળે ને શાખાઓ જે નીકળે બધી આ રીતે ઝાડાની જેમ ગોઠવાયેલી. આ પ્રમાણે ઝાડાની જેમ ગોઠવાયેલી. આમાં જે શાખાઓ પડે એ ઝાડાની જેમ. અને આ પ્રમાણે હોય તો 3 જે બહુશીરી અને ભેગી થાય છે એટલે અભિસારી. અહીંયા નીકળી 3 તો આપણે કહીશું બહુશીરી. થયું? પણ છૂટી પડે જાય ટોચ ઉપર તો એને કહીશું અપસારી. થયું? એટલે કપાસની અંદર આ પ્રમાણે. પછી આની અંદર જાસૂદમાં આવું જોવા મળે છે. પછી આપણે કહીશું કપૂર. એ સિવાય તમે જુઓ તો પ્લમ. અને એ સિવાય તમે જુઓ તો આપણે તમાલપત્ર. દાળની અંદર નાખે છે તમાલપત્ર. તે તમાલપત્ર લોબું પત્તું હોય અને પત્તાની અંદર બધી શીરાઓ, ઘણી બધી શીરાઓ ભેગી થતી હોય. બહુશીરી. પછી આપણે કહીશું બોરડી. બોરડીની અંદર પણ તમે જો તો પત્તાની અંદર બધી શીરાઓ ભેગી થાય. આ પ્રમાણે બતાવીશું. બરાબર? તો એ પ્રમાણે આ પ્રકારો. હવે એક શીરી બહુશીરી સમાંતરની વાત. સમાંતરમાં એટલી આ સમાંતર
એક જ નીકળે તો એક શીરી, અને ઘણી નીકળે તો બહુ શીરી. હવે આમાં પણ એવા બે પ્રકાર છે બહુ શીરીમાં. કયા બે પ્રકાર પાડીશું? હા, તો જો ઘણી નીકળતી શીરાઓ આમ કંઈ ભેગી થતી હોય તો આપણે કહીશું અભિસારી, અને ઘણી શીરાઓ જે નીકળે છે તે બધી છૂટી પડતી હોય તો તેને કહીશું અપસારી. કયો? એવા બે પ્રકારો એને પાડીશું, પણ સમાંતર હોય. શીરાઓ કેવું હોય? સમાંતર. હવે બહુ શીરી છે ને એની અંદર એક આપણે કહીશું અપસારી, અને કહીશું અભિસારી. અભિસારી એટલે ભેગું થવું બસ, અને અપસારી એટલે પસરવું. પસરવું એટલે છૂટું પડવું. શીરાઓ છૂટી પડે, શીરાઓ ભેગી થાય, ટોચું પર. ચલો એવું કોઈ ખરી કે એક જ શીરા હોય, બસ ઘણી બધી શીરા હોય અને ટોચે બધી છૂટી પડે. તો ઉદાહરણ તરીકે આપણે કહીશું સમાંતરની અંદર કેળો. કેળાનો પત્તો તમે જુઓ, કેળો થયો, જેમાં બધી શીરાઓ એક નીકળી, ઘણી નીકળે, બધી આગળના આગળ ટોચે ભેગી થતી હોય. એક તો આપણે કહીશું કેળા. પછી આદુ, કેળો, આદુ, અને કેના. પત્તું જોવું પડે. આ બધી વનસ્પતિઓના નામ લખ્યા આપે. હવે આપણે વનસ્પતિ ના જોઈએ તો નામ કોકી મારવાનું થયો, કે જેમાં શીરાઓ ભેગી થઈ જાય. તો શીરાઓ બધી છૂટી પડે. હા, જ્યારે અભિસારીની અંદર, તો અભિસારીની અંદર જાસૂદ, કપૂર, તો જાસૂદ કપૂર તો આપણે આની અંદર. હવે અભિસારી જે જોવા મળે તો તેની અંદર તમે જુઓ, એક શીરીની અંદર તો આપણે ઘઉં, ઘાસની વનસ્પતિઓ, લગભગ ઘઉં, પછી કોઈ પણ ઘાસ થયો. એટલે એ સિવાય તમે જો શેરડી, મકાઈ, બધાની અંદર તમે જુઓ તો બધી ભેગી થાય. શીરાઓ બધી શું થાય છે? આગળ જતો ભેગી થાય. એટલે આ પ્રમાણેના એક રૂપરેખા પ્રમાણે આપણે એનો શિરા વિન્યાસ બતાવીશું. એવું છૂટો પડવો, ભેગું થવું, એના આધારિત અહીંયા બધું આપણે બતાવ્યું. કયું? તો શિરા વિન્યાસના પ્રકારો આપણે જોયા. આ શિરા વિન્યાસના પ્રકારો. હવે આપણે જોઈશું પર્ણના પ્રકાર. કયું? તો પત્તાના પ્રકારો જોઈએ. પત્તા કયા કયા પ્રકારના હોય તો આપણે જોઈશું પર્ણના પ્રકાર. પર્ણના પ્રકાર. પર્ણના પ્રકારો આપણે જુઓ તો પર્ણ, એક સાદું પર્ણ અને સંયુક્ત પર્ણ, એવા બે પર્ણો હોય. કયું? પર્ણના પ્રકારોમાં આપણે બે પ્રકારો આપણે આપીશું, સાદું પર્ણ અને સંયુક્ત પર્ણ. પર્ણફલક એટલે સંપૂર્ણ, આ પર્ણફલક કહેવાય. પ્રકાર, પર્ણદંડ અને પર્ણફલક. આખો ભાગ છે ને પર્ણફલક. બધી શીરાઓ. પર્ણફલક કેવું છે? અખંડિત એટલે કોઈ પણ જગ્યાએ ખોટો તૂટી પડી નથી. સંપૂર્ણ અખંડિત હોય ત્યારે, અથવા ત્યારે પણ શેદિત હોય. શેદિત એટલે કેવું? શેદિત એટલે આ શેદિત કહેવાય. આ ખોટો પડે અશેદિત કહેવાય. આવા ખોટા પડે કહેતા આવો ખોટો પડે, આવો ખોટો પડે. ખ્યાલ? આ શું કહેવાય? શેદિત. આ કેવું કહેવાય? આવું પત્તું હતો, આમ જ હતો. આ ફલક કહેવાય અખંડિત. કોઈ જાતના ખોટા પૂછી નથી એવું. અખંડિત પણ હોય અને પર્ણફલક ખંડિત પણ આ ખંડન કયો સુધી છે? કયો?
છેદિત હોય, પણ એ ખંડન જ્યારે છેક ત્યાં સુધી પહોંચે, દાખલા તરીકે આવું ખંડિત હોય, આમ ખંડિત, આ ખંડિત કહેવાય. આ કેવું કહેવાય? ખંડિત. આ તમે જો ખંડિત છે. તો પણ ફલક આવું પણ હોય અને સીધું હોય, સંપૂર્ણ અખંડિત હોય અને ખંડિત હોય. આવું છેદન થયેલું પણ જોવા મળે. પરંતુ આ છેદન છે ને, આ છેદન, એ છેદન છેક મધ્ય શિરા સુધી આવે તો આપણો થતો જે મધ્ય શિરા સુધી આવે તો, આ મધ્ય શિરા સુધી છેદન થયું હોય તો આટલા સુધી, આ મધ્ય શિરા સુધી છેદન છે. ખોચો પડે પણ આટલા સુધી, આ ખોચો પડે છે કે આટલા સુધી, આ ખોચો પડે છે કે આટલા સુધી. તો આખું પત્તાના ટુકડા થઈ ગયા. આ પત્તું જે છે એનો ખોચો આટલા સુધી. ટૂંકમાં કહીશું આ છેદન, શું કહીશું? આ છેદન જે હતું, પત્તાની કિનારી પર જે છેદન હતું, એ છેદન છે મધ્ય શિરા સુધી ગોઠવાય અથવા મધ્ય શિરા સુધી પહોંચી જાય. ત્યારે આખું પત્તું અનેક નાની નાની પાણિકા બને. આ એક પાણિકા બની, આ એક પાણિકા બની, આ એક પાણિકા બની, આ બધી પાણિકાઓ બની ગઈ. પહેલાં પણ હતું ને આમાં શું બની ગયું? પાણિકાઓ બની ગઈ. અને પછી પોતાનો આકાર સીધો થઈ જાય. આ પત્તું આવું ના હોય, એનું પત્તું કેવું હોય કે ઘણી વખત આ પ્રમાણ થઈ આવું બની જાય. અને આ ભાગ છે ને ત્યાંની મારો બની, આખું પત્તું કેવું થઈ ગયું? આવું થઈ ગયું. આ પણ એ રીતે પત્તું બની જાય. આ પણ પત્તું એ રીતે બની જાય. બધા પત્તા એ રીતે બની જાય. શું થયું? તો છેદન છેદ ક્યાં સુધી પહોંચ્યું? તો છેદન મધ્ય શિરા સુધી પહોંચી ગયું. મધ્ય શિરા સુધી છેદન પહોંચી ગયું, જેના કારણે આવી અનેક એવી પાણિકાઓ બની ગઈ. આ બધી શું બની ગયું? પાણિકાઓ બની ગઈ. આ પાણિકાઓ બની ગઈ. આ શિરા સુધી આ છેદન પહોંચી ગયું. આટલા સુધી છેદન આવી ગયું, જેના કારણે નાની નાની પાણિકાઓ બની ગઈ. પાણિકાઓ. આ જે પત્તું બન્યું તેને આપણે કહીશું સંયુક્તપણ. સંયુક્તપણ. બરાબર. અને આ જે પત્તું આપણે અહીંયા બતાવ્યું તો આખું આ પ્રમાણે, આ સાદુપર્ણ. સાદુપર્ણનો ફલક તમે જો તો આવો અખંડિત પણ હોય અને કેટલીક વખત આવું છેદનવાળો પણ હોય. છેદનવાળો પણ હોય. આ બધા સાદાપણ. આ કયા પત્તું કહેવાય? સાદુપણ. હવે આવું સાદુપણ હોય તો એની કક્ષની અંદર કક્ષકલિકા જોવા મળે, અને સંયુક્તપર્ણ હોય તો પણ કક્ષની કક્ષકલિકા જોવા મળે. મૂળ તો પહેલાં સાદુપણ જ હતું ને, એટલે બંને સંયુક્તપર્ણ હોય કે સાદુપર્ણ હોય તો બંનેની કક્ષની અંદર કક્ષકલિકા જોવા મળે. આ કક્ષકલિકા. કક્ષકલિકા. આ લાક્ષણિક પાણીની ખાસિયત છે તે કક્ષકલિકા હોય. તો કક્ષકલિકા ધરાવે તે સંયુક્તપર્ણ કહેવાય ને, એ હોય તો સાદુપર્ણ કહેવાય. પણ આ જે પાણિકા બની તો પાણિકાના કક્ષની અંદર અહીંયા તમે જો કક્ષકલિકા હોતી નથી. સાદુપર્ણ સંયુક્તપર્ણમાં કક્ષકલિકા ખરી, પણ જે આ પત્તું જે કીધું કઈ કહેવાય? પાણિકાઓ. આ પાણિકા જે કહીશું, હા, પત્તાથી જરા નાનું સ્વરૂપ અથવા પત્તાની અંદર વિભાજન થઈને બનેલું પત્તું, એટલે આ શું કહેવાય? પાણિકા. પાણિકાની કક્ષમાં કક્ષકલિકા હોતી નથી. ઘણી વખત આવે છે કે નીચે પૈકી શમાં કલિકા હોતી નથી? સાદાપર્ણમાં કલિકા ના હોય, સંયુક્તપર્ણમાં કક્ષકલિકા ના હોય, કે પાણિકામાં ના હોય, કે આપણે કહીશું આની અંદર ના હોય. ખ્યાલ ગયો? ત્રણેયમાં ના હોય તો આપણે લખવું પડે કે પાણિકામાં કક્ષકલિકા હોતી નથી. અહીંયા કક્ષકલિકા નહીં. આ ખૂણાની અંદર અહીંયા કોઈ કલિકા જોવા મળે નહીં. બીજું પાણિકા છે. આ કહીશું સંયુક્તપર્ણ, આ કહીશું સાદુપર્ણ. ખ્યાલ ગયો?
આ બંને પત્તાની અંદર આટલો ફેર છે. હવે સંયુક્તપણો છે એ બે પ્રકારના હોઈ શકે. આ સંયુક્તપણ કરીને આ પાછા બે પ્રકારના હોય. કયા બે પ્રકારના? તો એક આપણે કહીશું સંયુક્તપણ, જે કહીશું એક પિંછાકાર સંયુક્તપણ અને પંજાકાર પિંછાકાર સંયુક્તપણ. એટલે આવું એ હોય, પિંછા જેવી રચના હોય. આ મુખ્ય શિરા અને એના પર આવી પણિકાઓ ગોઠવાયેલી હોય. આવી પણિકાઓ ગોઠવાયેલા પિંછાકાર કહેવાય. અને બીજું એક આપણે શું કહીશું? તો બીજું આપણે કહીશું પિંછાકાર અને બીજું પિંછા જેવી રચના અને બીજું પંજાકાર સંયુક્ત રચના. આવી કેવી તો પર્ણદંડ, અને એ વનસ્પતિનો જે પર્ણદંડ છે ને, તો એની ટોચ આ કહેવાય. અને પત્તું તમે જુઓ તો અહીંયા ગોળ ગોળ પત્તું જોવા મળે. આખો પર્ણદંડ છે, આ પ્રકાર કહીશું. અને પત્તું આ રીતે હોય, એની ટોચ આટલા સુધી છે. હવે આ જે ખોચો છે, ખોચો ક્યાં સુધી આવે? તો છેક આટલા સુધી, પર્ણદંડની ટોચ સુધી આ ખોચો પહોંચે. એનો જે ખોચો છે, કાપો છે, તે કાપો આટલા સુધી પહોંચી જાય. થયું? અને જેના કારણે તમે જુઓ તો આવી અનેક પણિકાઓ બને. આવી કેવી બને? અનેક પણિકાઓ બને. આ પ્રમાણે અનેક આવી પણિકાઓ બને. આ ખોચો જે છે તે આટલા સુધી પહોંચી જાય. થયું? આ ખોચો આટલા સુધી પહોંચી જાય. આ પ્રમાણે શું બની ગયું? અનેક પણિકાઓ બની ગઈ. અહીંયા તમે જો ખોચો છેક મધ્ય શિરા સુધી પહોંચી ગયો. જો મધ્ય શિરા સુધી પહોંચી જાય તો પીંછો જેવી રચના બને. અને આપણે કહીશું પર્ણદંડની ટોચ સુધી જો એક ખાંચો પહોંચી જાય, તો જેના કારણે જે પણિકાઓ બને તે બધી જ પંજાની જેમ રચના બનાવે. આ પર્ણદંડ અને એમાં આ એક પત્તું, આ બીજું પત્તું, ત્રીજું પત્તું, ચોથું પત્તું, પાંચમું પત્તું, કોરે મળે પત્તો ગોઠવાયેલા અને એમાં પંજા જેવી રચના કરે. આ પીંછા જેવી રચના કરે. એટલે કહીશું પિંછાકાર સંયુક્તપણ અને પંજાકાર સંયુક્તપણ. કહ્યું? તો એવા બે પ્રકારો એમાં આપીશું. પિંછાકારને બીજું નામ આપીશું પક્ષવત. પિંછાકાર છે એને કહીશું પક્ષવત સંયુક્તપણ. પંજાકાર કહીશું. કહીશું કયું કીધું? પક્ષવત. અને એવા બે પ્રકારો આપીશું. અને મધ્ય શિરા પત્રાક્ષ કે પર્ણની મધ્ય શિરા સુધી એનું અસ્તિત્વ રજૂ કરે છે. આ પણિકાઓ શું કરે છે? આ ખોચો એવો પડ્યો કે જેના કારણે એના મધ્ય શિરા સુધી પહોંચે. આવું પત્તું તમે જો તો આપણને મધ્ય શિરા દેખાય. અને આમ આ પત્તું જે કહીશું પિંછાકાર સંયુક્તપણ છે, એ મધ્ય શિરાનું અસ્તિત્વ રજૂ કરે. જ્યારે અહીંયા મધ્ય શિરાની ટોચનું અસ્તિત્વ, ટોચ છે એનું અસ્તિત્વ નક્કી કરે. આ પંજાકાર સંયુક્તપણ શું રજૂ કરે છે? તો પર્ણદંડ જે છે તો તેની ટોચ રજૂ કરે. જ્યારે પિંછાકાર જે છે તે શું કરે છે? તો મધ્ય શિરા, આખી મધ્ય શિરા કયો છે આખી લંબાયેલી, તો એનું અસ્તિત્વ રજૂ કરે. હા, મધ્ય શિરા બતાવે છે એમ. પિંછાકાર સંયુક્તપણ મધ્ય શિરા બતાવે છે. અને આ આપણે કહીશું પંજાકાર, તો એની પર્ણદંડની ટોચ રજૂ કરે, ટોચ બતાવે. એ જે બે પ્રકારો આપણે અહીંયા આપીશું. એટલે એ જે પંજાકાર સંયુક્તપણમાં પણિકાઓ એક જ સામાન્ય બિંદુ, એટલે કયું કહીશું? આપણે કહીશું પર્ણદંડ છે એની ટોચ, આ એક જ બિંદુએ બધી પણિકાઓ એ પર્ણદંડની ટોચના ભાગેથી જોડાયેલી હોય બધી. ઉદાહરણ તરીકે શિમળો, અમે કહીએ શિમળો. હવે અમારી પાસે એક પત્તાવાળી, બે પત્તાવાળી, આ રીતે અલગ અલગ હોય. આનાય પ્રકારો આપણે પડીશું. કહ્યું? કેવા? એક પ્રકાર તો એક પિંછાકાર એટલે આપણે કહીશું આ એની મુખ્ય જે છે ને, આ મુખ્ય શિરા,
અને એના પરિમાણે આમ ગોઠવાયેલું હોય તો આને કહીશું એક પિંછાકાર. આ એક પિંછાકાર, એક પિંછાકાર. પછી વનસ્પતિ નામ. આમ હોય તો મુખ્ય શિરા ઉપર પણિકાઓ નહીં, મુખ્ય શિરા ઉપર પણિકાઓ, પણ એની દ્વિતીય જે શાખા છે શિરાની જે શાખાઓ પડે એના પર પત્તો આમાં ગોઠવાયેલો અને પિંછા જેવી રચના બનાવતા હોય તો એને આપણે કહીશું દ્વિપિંછાકાર. દ્વિપિંછાકાર, દ્વિપિંછાકાર સંયુક્ત ફળ. અને આ પ્રમાણે પ્રકાર અને આ પ્રમાણે પર્ણદંડ હોય તો આપણા આ કહીશું મુખ્ય શિરા. મુખ્ય આ, પછી એનો ફાટો આ, અને એનો ફાટો જે પડે તૃતીય શિરા. આ પ્રાથમિક શિરા, દ્વિતીય શિરા, આ તૃતીય શિરા જે બને અને એના પર પત્તો આમ ગોઠવાયેલો હોય, આના પર પત્તો આમ ગોઠવાયેલો હોય તો આને આપણે કહીશું ત્રીજી શાખા પર ગોઠવાયા. આ મેઇન શાખા ઉપર ગોઠવાયા. પણિકાઓ કયો છે? મેઇન શાખા ઉપર, મુખ્ય શિરા ઉપર. આ મુખ્ય શિરાની પેટામાં એટલે બીજી શાખામાં, અને આ મેઇનમાં નહીં, બીજામાં નહીં, અને એમાં જે ત્રીજી શાખા પડે ત્રીજી શાખા ઉપર આવી પણિકાઓ ગોઠવાયેલી હોય તો આને કહીશું બહુપિંછાકાર. હા, બે કરતાં વધારે એટલે બહુપિંછાકાર. હવે આની અંદર એક પિંછાકાર, બહુપિંછાકાર, અને એના ઉદાહરણ આપણે આપવા હોય તો આના પ્રકારો પાડે, પિંછાકારના પ્રકારો પાડ્યા. એક પિંછાકાર તો આપણે કહીશું આવળ, વનસ્પતિ છે આવળ. આની અંદર દ્વિપિંછાકાર તો બાવળ. બાવળની તમે જોજો તો આ રીતે પત્તા બીજી શાખા પર એની પણિકાઓ ગોઠવાયેલી. હે, અને આ બહુપિંછાકાર ઘણી બધી આપણે કહીશું છે ત્રીજી શાખા ઉપર સરગવો, સરગવો અથવા ગલતોરો, ગલતારો. ગલતારો અને સરગવો આપણી ચોપડીની અંદર આ બધું આપેલું નથી. જોયું? એટલે આપણે એના આટલા બે પ્રકારો આપ્યા છે, પણ આના પ્રકારો બીજા આ જે છે એ પ્રકારો આપેલા નથી. જોયું? કેટલા પ્રકારો? તો એક પ્રકાર આપણે કહીશું એક પિંછાકાર, પછી આનો બીજો પ્રકાર તો બે પિંછાકાર. પિંછાકાર પણ મેઇન ઉપર હોય તો એક પિંછાકાર, એની શાખા ઉપર હોય તો દ્વિપિંછાકાર, અને એની શાખા ઉપર હોય તો ત્રિપિંછાકાર, હોય કે બહુપિંછાકાર. તો આ પ્રમાણે એક પ્રમાણે પંજાકાર. પંજાકારની અંદર તમે જુઓ આ પ્રકાર દોર્યું, પ્રકાર ઉપર આ પર્ણદંડ, અને એના ઉપર એક જ પત્તું આમ ગોઠવાયેલું હોય, એક જ પણિકા હોય તો આને શું કહીશું? એક પંજાકાર. એને શું કહીશું? એક પંજાકાર. પંજાકારની અંદર તમે જુઓ તો એક પંજાકાર અથવા કહીશું એક જ ઓગળી છે, એક જ પંજા જેવી રચના. આ પંજો એક ને એક પાણી, એક પાણી પંજાકાર, એમ ને એક પર્ણિકા, એક પાણી, અને કહીશું એક પાણી પંજાકાર. પંજાકાર આપણે કહીશું એક પાણી પંજાકાર સંયુક્તપાના. આના પ્રકારો સંયુક્તપાના, એક પાણી પંજાકાર સંયુક્તપાના. ચાલો બીજો એક પ્રકાર લો. આ એક પ્રકાર, અને પ્રકાર ઉપર પર્ણદંડ, અને પર્ણદંડની ટોચ ઉપર તમે જો બે પણિકાઓ ગોઠવાયેલી હોય તો કેટલી પણિકાઓ? બે. તો બે પાણી પંજાકાર સંયુક્તપાના એટલે દ્વિપાણી પંજાકાર સંયુક્તપાના. અને ત્રીજો એક પ્રકાર આપણે અહીંયા બતાવીએ. થયું? અને એના ઉપર તમે જુઓ તો આવું પર્ણદંડ આપણો મધ્ય શિરા, અને મધ્ય શિરાની ટોચ ઉપર તમે જુઓ તો આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, 5 અને 6 આવી ઘણા બધા ગોઠવાય. તો બે કરતાં વધુ પત્તાઓ જો ગોઠવાય, પહેલાં 3 ગોઠવાય તો અહીંયા 3 જ ગોઠવાય. પણિકાઓ 3 ગોઠવાય. ટોચ ઉપર તમે જો 3, આ 1, આ 2 અને 3 આવી 3 ગોઠવાય તો આપણે ત્રિપાણી પંજાકાર. ત્રિપાણી પંજાકાર આવું બીલીપત્રમાં 3 પત્ર છે ને, 3 પાણિકાઓ જુદી જુદી. જોજો બીલીપત્રની અંદર 3 પાણિકાઓ અલગ અલગ છે, અને એના પર્ણદંડની ટોચ ઉપર એ પત્તું ગોઠવાયેલું હોય, પાણિકા ગોઠવાયેલું હોય. એટલે આ કંઈ ત્રિપાણી.
અને એક બીજો એક પ્રકાર લઈએ તો એ પ્રકારની જે છે એને પણદંડ, અને એની દંડની જે છે એના પર ટોચ ઉપર તમે જો એક પત્તું, બીજું પત્તું, ત્રીજું પત્તું, ચોથું પત્તું, પાંચમું પત્તું આ પ્રમાણે ગોઠવાયું. તો આને કહીશું બહુપર્ણી પંજાકાર સંયુક્ત પર્ણ. બહુપર્ણી આ શું કહીશું? બહુપર્ણી. એને કહીશું બહુપર્ણી પંજાકાર. બહુપર્ણી પંજાકાર. હા, બહુપર્ણી પંજાકાર સંયુક્ત પર્ણ. આવા બધાના ઉદાહરણો કયા? એક પાણી તો આપણે કહીશું લીંબુ. એક જ પત્તું હોય પર્ણદંડ, અને એના પર એક જ પત્તું હોય લીંબુ. આ બે પત્તા હોય તો ઇંગોલિયો કરીને વનસ્પતિ આવે. શું નામ છે? ઇંગોલિયો. આની અંદર ઇંગોલિયો, આની અંદર લીંબુ. હા, દ્વિપાણીની અંદર કોણ? તો આપણે કહીશું આ દ્વિપાણી. આ એક પાણી. તો દ્વિપાણીમાં તો ખબર છે બીલી. બહુપાણીમાં શિમળો. એની અંદર તમે જો શિમળો એમાં લઈશું. એ 3 કરતાં વધારે શિમળોની. અને બીલી જે કહીશું એ બહુપર્ણી કહેવાય. એ બહુપર્ણી પણ આપણે એક ભાગ પડ્યો. 3 જ છે એટલે ત્રિપર્ણી એમ. એટલે એ જે 5 પત્તી આવે છે, 6 પત્તી આવે, પર્ણિકાઓ આવે, બરાબર. સપ્તપર્ણી, પંચપર્ણી આવે છે ને બધી તમે જુઓ તો આપણે આ કહીશું સંયુક્ત પર્ણ છે. પણ કયું? તો પંજાકાર સંયુક્ત પર્ણ. આ પ્રમાણે એના પ્રકારો પાડીશું. પર્ણના પ્રકારોમાં તમે જુઓ તો આપણે ભાગ પાડીએ. એક પર્ણી, સાદું પર્ણ અને સંયુક્ત પર્ણ, 2 મુખ્ય પ્રકાર. આ પર્ણના પ્રકારો જોઈએ. પર્ણના પ્રકાર તો એમાં એક આપણે કયું કહીશું? તો 2 પ્રકારો, સાદું પર્ણ અને સંયુક્ત પર્ણ. સાદું પર્ણ જે છે તો તેમાં આપણે સંયુક્ત પર્ણ છે. આના સાદા પર્ણમાંથી કોઈ પ્રકારો બીજા નથી પડતા, પેટા પ્રકાર. અને આ જે સંયુક્ત પર્ણ છે એના 2 પ્રકાર પાડીશું. કયા 2 પ્રકાર? તો એક પિંછાકાર સંયુક્ત પર્ણ, અને બીજું આપણે કહીશું પંજાકાર સંયુક્ત પર્ણ. પિંછાકાર જે સંયુક્ત પર્ણ છે તો તેમાં આપણે કહીશું એક પર્ણી, એક પિંછાકાર. એમાં આપણે 3 પ્રકાર પાડીશું. એક પિંછાકાર, પછી દ્વિપિંછાકાર, 2 પિંછા જેવી રીતના પિંછાકાર, અને અહીંયા લખીશું બહુપિંછાકાર. એના ઉદાહરણ તમે આપણે અહીંયા લખ્યા છે. આવડ, બાવડ, બોરડી, 3 તમે લઈ. તો આમાં 3 પ્રકાર કયા? તો એક પાણી, દ્વિપાણી અને બહુપાણી. એક પાણીની અંદર લીંબુ, એના ઉદાહરણ લખ્યા. દ્વિપાણીની અંદર ઇંગોલિયો, અને બહુપાણીની અંદર આપણે 2 લેવાના. એક તો આપણે કહીશું બીલી અને બીજું કહીશું શિમળો. બધા લીધા 2. હવે 2માંથી જુદા પડવા તો આ કહીશું ત્રિપર્ણી પંજાકાર, અને આ કહીશું બહુપર્ણી. 3 કરતાં વધારે એટલે બહુપર્ણી કહ્યું. એટલે આપણે આ પ્રમાણેના પ્રકારો પાડીશું. એની રૂપરેખા આ પ્રમાણે આપીશું. કહ્યું, એની રૂપરેખા આ પ્રમાણે આપીશું. તો આ પ્રમાણે પર્ણના પ્રકારો અને આ બધું આપણે વાતો કરી. ખ્યાલ આવી ગયો? પછીની વાત આગળ કરીશું. તો આટલા સુધી રાખીએ છીએ. આવજો. થેન્ક યુ.